હેલો એવરીવન, વેલકમ બેક ટુ ટ્રાય એન્ડ ટેસ્ટ કિચન। આજે હું તમારી સાથે શેર કરીશ બેસન કે ચોખાના લોટના ઉપયોગ વગર એકદમ ક્રિસ્પી સાથે ચટપટું નમકીન બનાવવાની રેસીપી। કોઈ પણ તહેવાર, હોળી હોય કે દિવાળીમાં બનાવીને ખાઈ શકાય અને લાંબા સમય સુધી સ્ટોર કરી શકાય એવું નમકીન બનાવવાનું સ્ટાર્ટ કરીએ। જો તમને આ રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક જરૂરથી કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન જરૂરથી પ્રેસ કરજો આવી જ નવી રેસીપી જોવા માટે। બેસન અને ચોખાનો લોટનો યુઝ કર્યા વગર નમકીન બનાવવા માટે અહીંયા મેં 1 કપ રવો લીધો છે, જે ઝીણો રવો આવે એ લીધો છે। તમારી પાસે ઝીણો રવો ના હોય અને સૂજી હોય તો સૂજીને તમે મિક્સર ગ્રાઇન્ડરમાં ઝીણી કરી લેવી અને ત્યારબાદ તમે એનો યુઝ કરી શકો છો। ત્યારબાદ આપણે પેનને ગેસ ઉપર ગરમ કરવા માટે મૂકીશું। એમાં આપણે 1 કપ એન્ડ બીજું 1/4 કપ એટલે 1 + 1/4 કપ જેટલું પાણી ઉમેરીશું। પાણીના માપ માટે આપણે જે કપથી રવો લીધો છે એ જ કપ આપણે યુઝ કરીશું। પાણીને આપણે બોઇલ થવા દઈશું। પાણી બોઇલ થઈ જાય ત્યારબાદ આપણે રવાને પાણીમાં ઉમેરી એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું। પાણી ગરમ છે એટલે રવો તરત જ પાણીને એબ્ઝોર્બ કરી લેશે। પાણી અને રવાનું માપ એકદમ પરફેક્ટ છે, તો આ જ માપથી બનાવજો। તો તમે જોઈ શકો છો કે રવો આપણો એકદમ સરસ ડ્રાય થઈ ગયો છે, બધું જ પાણી એબ્ઝોર્બ થઈ ગયું છે। હવે આપણે ગેસની ફ્લેમને બંધ કરી દઈશું। તો લગભગ 1 જ મિનિટ 1.5 મિનિટ જેટલો ટાઈમ લાગશે। હવે આપણે રવાને ઠંડો થવા દઈશું, એકદમ કમ્પ્લીટલી ઠંડો થવા દઈશું। રવો આપણો ઠંડો થાય છે ત્યાં સુધી આપણે બીજી પ્રિપરેશન કરી લઈએ। તો અહીંયા મેં 4 મીડિયમ સાઇઝના બટેટાને બાફી લીધા છે અને એને પણ ઠંડા કરી લીધા છે। બટેટા ઠંડા હોવા જોઈએ, અધરવાઇઝ તમારો જે ડો છે એ એકદમ ઢીલો થઈ જશે અને જે આપણે સેવ પાડીશું, ગાંઠિયા પાડીશું એ બિલકુલ પણ ક્રિસ્પી નહીં બનશે। તો હવે આપણે ગ્રેટરથી બટેટાને આ રીતે ગ્રેટ કરી લેવાના છે। ગ્રેટરનો જ યુઝ કરવાનો છે, આપણે મેશ નથી કરવાના, બિલકુલ પણ ગાંઠા ન હોવા જોઈએ। તો તમે જોઈ શકો છો કે બટેટા આપણા મેશ થઈ ગયા છે। હવે આપણે એક બીજું મોટું વાસણ લઈશું અને આપણો જે રવો ઠંડો થઈ ગયો છે એ આપણે રવાને એ વાસણમાં લઈ લઈશું અને હાથ વડે આપણે એને મસળીને સ્મૂથ કરી લઈશું। મેં તમને જણાવ્યું એ પ્રમાણે રવો એકદમ ઠંડો હોવો જોઈએ। ત્યારબાદ આપણે ગ્રેટ કરેલા બટેટાને પણ ઉમેરી દઈશું અને એકદમ સારી રીતે રવા સાથે મિક્સ કરી અને ડો તૈયાર કરી લઈશું। જો આ સ્ટેજ ઉપર તમને એવું લાગે કે તમારો ડો વધારે પડતો ઢીલો છે તો તમારે રવો વધુ એડ કરી દેવો। થોડો ગરમ પાણીમાં એડ કરી એનો ફરીથી ઠંડો કરીને આમાં તમે એડ કરશો તો એકદમ પરફેક્ટ કન્સિસ્ટન્સી આવી જશે। આ રેસીપી બિલકુલ પણ બગડશે નહીં, બિકોઝ તમારો લોટ જો ઢીલો થઈ જશે તો પણ તમે એને કઠણ કરી શકશો। હવે આપણે થોડા હાથ તેલવાળા કરી 1/2 ટેબલસ્પૂન તેલ ઉમેરીશું અને રવાને આપણે એકદમ સારી રીતે સ્મૂથ બનાવીને તૈયાર કરી લઈશું। તો તમે જોઈ શકો છો કે આપણે એકદમ સરસ સ્મૂથ લોટ બનીને તૈયાર થઈ ગયો છે। હવે આપણે એને સાઈડમાં રાખીશું। ત્યારબાદ આપણે એક મોટું વાસણ જેમાં નમકીન કાઢીશું એવું લઈશું। તેમાં 1 ટીસ્પૂન લાલ મરચું, 1/2 ટીસ્પૂન કાળા મરીનો પાવડર, 1/2 ટીસ્પૂન ચાટ મસાલો અને 1/4 ટીસ્પૂન બ્લેક સોલ્ટ એટલે કે સંચર પાવડર અને થોડું મીઠું। આપણે ઓલરેડી મીઠું ડોમાં ઉમેર્યું જ છે સૂજીમાં, તો ધ્યાન રાખીને ઉમેરવું। બધા જ મસાલાને એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું। તો આપણો નમકીન માટેનો ચટપટો મસાલો બનીને તૈયાર છે। હવે આપણે નમકીન માટે બીજા ઇન્ગ્રીડિયન્ટ જે જોઈએ છે એને ફ્રાય કરી લઈશું। તો અહીંયા મેં 1 વાડકી નાની વાડકી જેટલા સિંગના દાણા લીધા છે, એને પણ આપણે ફ્રાય કરી લઈશું। સિંગના દાણા બળી ન જાય એનું ખાસ ધ્યાન રાખવું। તો ફ્રાય થઈ જાય ત્યારબાદ આપણે જે વાસણમાં આપણે મસાલો બનાવ્યો છે એમાં જ આપણે બધા જ ઇન્ગ્રીડિયન્ટ ઉમેરી દઈશું। એવી જ રીતે આપણે મીઠા લીમડાના પાનને પણ ફ્રાય કરી દઈશું। લીમડાના પાનનો કરન્ચી ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે, તો તમે પણ જરૂરથી ઉમેરજો। ત્યારબાદ આપણે કાજુ અને બદામ લીધા છે। આના સિવાય તમારે કિસમિસ લેવી હોય તો પણ તમે લઈ શકો છો। એને પણ આપણે ફ્રાય કરી લઈશું। ફ્રાય થઈ જાય ત્યારબાદ આપણે મસાલાવાળા વાસણમાં જ કાઢી લેવાના છે। તમારે લીલું મરચું ફ્રાય કરીને ઉમેરવું હોય તો પણ તમે ઉમેરી શકો છો। હવે આપણે બધા જ મસાલાને જે સિંગના દાણા, કાજુ, બદામ ફ્રાય કર્યા છે એની સાથે મિક્સ કરી લઈશું। હવે આપણે ગાંઠિયા બનાવીશું। તો તેના માટે આ રીતે જે સંચો હોય બધાના ઘર અવેલેબલ જ હોય છે તો એનો યુઝ કરશું।
તો આપણે આ બે જાળીનો તો યુઝ નથી કરવાનો, સાઈડમાં રાખી દઈશું. જો તમારે સેવ બનાવવી હોય તો આ જાળીનો યુઝ કરી શકો. અધરવાઇઝ જો ગાંઠિયા બનાવવા હોય તો આ ટાઈપની મોટી જાળી જે આવે કાણાવાળી એનો યુઝ કરવાનો. તો હું અત્યારે ગાંઠિયા બનાવું છું એટલે આ જાળીનો યુઝ કરશું. ત્યારબાદ આપણે એને સારી રીતે સંચાને તેલ વડે ગ્રીસ કરી લઈશું અંદરથી. અને તૈયાર કરેલા ડોમાંથી આપણે થોડો પોર્શન લઈશ લાંબો, આ રીતે લોક બનાવીને તૈયાર કરશું અને સંચામાં આપણે એડ કરી દઈશું. ત્યારબાદ આપણે ઉપરથી ઢાંકણને બંધ કરી દઈશું અને આપણે ગાંઠિયા બનાવીશું. તો તેલ મેં ઓલરેડી ગેસ ઉપર ગરમ કરવા માટે મૂકી દીધું હતું. થોડો લોટ ઉમેરી ચેક કરી લઈએ. તેલ એકદમ સારું એવું ગરમ હોવું જોઈએ. આપણે ગાંઠિયા ગરમ તેલમાં જ પાડવાના છે, ખાસ ધ્યાન રાખવું. તેલનું ટેમ્પરેચર અહીંયા પરફેક્ટ હોવું જોઈએ, એકદમ સરસ ગરમ હોવું જોઈએ. હવે આપણે જેમ બેસનના ગાંઠિયા બનાવીએ એવી જ રીતે સંચાને ફેરવતા જઈ તેલમાં આ રીતે આપણે ગાંઠિયા પાડીને તૈયાર કરી દેવાના છે. તો તમે જોઈ શકો છો કે એકદમ સરસ આપણા ગાંઠિયા પડી ગયા છે. આપણે એને સાઈડની બિલકુલ પણ ચેન્જ કરવાની ઉતાવળ નથી કરવાની. એકદમ સારી રીતે સેટ થઈ જાય ત્યારબાદ આપણે 1 થી 2 મિનિટ બાદ સાઈડને ચેન્જ કરશું. તમને અત્યારે થોડા લૂઝ લાગે છે પણ હું તમને આગળ બતાવીશ. એકદમ સરસ ગાંઠિયા સેટ થઈ જશે. તો સાઈડને ચેન્જ કરતાં એકદમ સરસ ક્રિસ્પી થાય ત્યાં સુધી આપણે ફ્રાય કરી લેવાના છે. ધ્યાનમાં રાખો કે ગાંઠિયાનો કલર એકદમ બહુ વધારે પડતો બ્રાઉન ના થઈ જવો જોઈએ, એકદમ સરસ આ ટાઈપનો ગોલ્ડન રહેવો જોઈએ. તો એકદમ સરસ આપણા ક્રિસ્પી એવા ગાંઠિયા બનીને તૈયાર છે. ટીશ્યુ પેપરવાળી પ્લેટમાં કાઢી લઈશું. જેમ ગાંઠિયા ઠંડા થશે એમ વધુ ક્રિસ્પી થઈ જશે. તો હવે આપણે બીજી બેચ પણ તળશું. એની પહેલાં ધ્યાન રાખવું કે તેલ એકદમ સારી રીતે ગરમ કરી લેવાનું છે, પછી જ આપણે બીજી બધી જ બેચના ગાંઠિયા ફ્રાય કરીશું. તો મેં અહીંયા બધા જ ગાંઠિયા ફ્રાય કરીને તૈયાર કરી લીધા છે. તમે જોઈ શકો છો એકદમ સરસ કલર આવ્યો છે અને એકદમ ક્રિસ્પી બન્યા છે. તો તમે ક્યારેય પણ આ રીતે સૂજીના ગાંઠિયા ન બનાવ્યા હોય તો એકવાર જરૂરથી બનાવજો. હવે આપણે જે મસાલો બનાવ્યો હતો એની સાથે આપણે આ સૂજીના ગાંઠિયાને ઉમેરીશું. તો તમે જોઈ શકો છો એકદમ સરસ ક્રિસ્પી આપણા આ ગાંઠિયા બન્યા છે. બધા જ ગાંઠિયા ઉમેરી એકદમ સારી રીતે આપણે મિક્સ કરી લેવાના છે મસાલા સાથે. આ નમકીનને તમે લાંબા સમય સુધી એરટાઇટ કન્ટેનરમાં સ્ટોર કરીને રાખી શકો છો. આ રેસીપી તમને કેવી લાગી એ મને કમેન્ટ કરી જરૂરથી જણાવજો. જો તમને આ રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આવી જ નવી રેસીપી જોવા માટે મારી ચેનલ ટ્રાય એન્ડ ટેસ્ટને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલો બેલ આઇકન જરૂરથી પ્રેસ કરજો. તો ચલો ફરી મળીશું એક આવી જ નવી રેસીપી સાથે. થેન્ક યુ ફોર વોચિંગ.